નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8 વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી પાઠ 3 સંશ્લેષિત રેસાઓ અને પ્લાસ્ટિક. વિદ્યાર્થી મિત્રો, આખા વિડીયો દરમિયાન તમારે તમારી આઈડિયલ તમારી સાથે રાખવાની રહેશે અને જે કોઈ વિદ્યાર્થીઓએ અગાઉના વિડીયો ન જોયેલા હોય તો સૌપ્રથમ તે જોઈ લેવા, ત્યારબાદ આ વિડીયો જોવો. તો ચાલો શરૂઆત કરીએ. અગાઉ આપણે કુલ 34 પ્રશ્ન સુધી ચર્ચા કરી ગયા છીએ. હવે આગળની ચર્ચા અહીં કરીએ. પ્રશ્ન 35, ખાલી જગ્યા રેસા સ્ટીલના વાયર કરતાં પણ મજબૂત હોય છે. આગળના વિડીયોમાં જ આપણે સમજી ગયા. આમાં શું જવાબ આવશે? સી, નાયલોન. જે નાયલોન હોય છે તે નાયલોનના રેસા સ્ટીલના વાયર કરતાં પણ મજબૂત હોય છે. કોના? નાયલોન રેસા સ્ટીલના વાયર કરતાં પણ મજબૂત હોય છે. પ્રશ્ન 36, કૃત્રિમ અને કુદરતી રેસાની મજબૂતી ચકાસતો પ્રયોગ વર્ણવો. જોઈએ. હેતુ: કૃત્રિમ અને કુદરતી રેસાઓની મજબૂતી ચકાસવી. એટલે કૃત્રિમ રેસા અને જે કુદરતી રેસા છે તે કેટલા મજબૂત છે તેની આપણે અહીં ચકાસણી કરવાની છે. સાધનો શું જોઈશે? તો કે લોખંડનું સ્ટેન્ડ, ઊન, રેશમ, નાયલોન, રૂના દોરા, વજનિયા અને પલ્લુ. જોઈએ. આકૃતિ તમે જોઈ શકો છો અહીં વ્યવસ્થિત. જે રીતે તમને આકૃતિમાં દેખાય છે તે રીતે આપણે ગોઠવણી કરવાની છે. પદ્ધતિ જોઈએ તો કે સૌપ્રથમ એક ક્લેમ્પ વાળું લોખંડનું સ્ટેન્ડ લો. ક્લેમ્પ વાળું એટલે કે તમને જો આકૃતિમાં જોવા મળે છે એ રીતનું વ્યવસ્થિત લોખંડનું સ્ટેન્ડ લેવાનું છે અને ઊનનો 30 સેમી લાંબો દોરો લો. ઊનનો કેટલા સેમી? 30 સેમી લાંબો દોરો લેવાનો છે. ઊનના રેસામાંથી બનેલો દોરો લેવાનો છે. આ દોરાને મુક્ત રીતે લટકે તે રીતે સ્ટેન્ડ સાથે બાંધો. જો તમે આકૃતિમાં જોઈ શકો છો, મુક્ત રીતે વ્યવસ્થિત લટકે એ રીતે આપણે સ્ટેન્ડ, જે લોખંડનું સ્ટેન્ડ છે તેની સાથે બાંધવાનો છે. તેના મુક્ત છેડા સાથે એક પલ્લું એવું ગોઠવો કે જેમાં વજન મૂકી શકાય. શું કરવાનું છે કે જે પલ્લું છે, જે તેના મુક્ત છેડા સાથે એક પલ્લું આપણે ગોઠવવાનું છે. આકૃતિમાં તમને દેખાય છે એવી રીતે ગોઠવવાનું છે કે એમાં આપણે શું મૂકી શકીએ? વજન મૂકી શકીએ. દોરો તૂટે ત્યાં સુધી વજન મૂકતા રહો. થોડું થોડું એમાં વજન મૂકતું જવાનું છે જ્યાં સુધી જે આપણે ઊનનો દોરો બાંધેલો છે તે બાંધેલો દોરો તૂટી ન જાય ત્યાં સુધી આપણે એમાં શું કરવાનું છે? વજન મૂકતા રહેવાનું છે. અને દોરો તોડવા માટેના કુલ જરૂરી વજનની નોંધ કરો. દોરો તોડવા માટે એટલે કે ધારો કે ઊનનો દોરો છે ને, ઊનનો દોરો છે તે તમે 100 ગ્રામ વજન થઈ જાય એટલે 100 ગ્રામ વજન થાય ત્યારબાદ તૂટી જાય છે તો તે 100 ગ્રામ વજન આપણે નોંધી લેવાનું છે. આ ઉપરની પ્રવૃત્તિ રેશમ, નાયલોન અને સૂતર એટલે કે રૂના દોરા સાથે પણ કરો અને મળેલી માહિતીને અવલોકન કોઠામાં દર્શાવો. જે પ્રવૃત્તિ આપણે ઊનના દોરા સાથે કરેલી છે એ સેમ પદ્ધતિ, એના જેવી જ પદ્ધતિ કયા રેસાઓ સાથે? રેશમના રેસા સાથે, નાયલોનના રેસા સાથે અને સૂતર એટલે કે રૂના રેસા સાથે અથવા તો તે ત્રણેયના દોરા સાથે પણ આ પ્રવૃત્તિ કરવાની છે. અને જે અવલોકન આપણને જાણવા મળે તે આપણે અવલોકનમાં લખવાનું છે. અહીં ધ્યાનમાં રાખવાનું છે વિદ્યાર્થીઓ કે ચારેય દોરાની લંબાઈ એક સરખી અને જાડાઈ પણ એક સરખી હોવી જોઈએ. ચારેય એટલે કે ઊનનો દોરો, રેશમનો દોરો, નાયલોનનો દોરો અને સૂતર અથવા તો રૂનો જે દોરો છે તો આપણે લંબાઈ અહીં 30 સેમી કીધી છે તો ત્રણેયની લંબાઈ કેટલી હોવી જોઈએ? 30 સેમી જ હોવી જોઈએ અને એની જાડાઈ પણ સરખી જ હોવી જોઈએ. જોઈએ અવલોકન. અવલોકન આપણને શું જોવા મળશે? તો કે દોરા અથવા તો રેસાનો પ્રકાર અને દોરો તોડવા માટે જરૂરી કુલ વજન. વજન નથી આપ્યું પણ માહિતી આપી છે તેની ઉપરથી આપણે સમજીએ. પહેલું આપણે શેનું લેવાનું છે? તો કે કપાસ. તો કપાસનો દોરો હોય તો તેને તોડવા માટે, તો કે ઊન તોડવા માટે જરૂરી વજનથી વધુ વજન જોઈએ. જે ઊનનો દોરો છે, ઊનનો
ઊનનો દોરો છે તે તૂટી જાય તેમાં જેટલું વજન જોઈએ તેના કરતાં જે કપાસનો દોરો છે તે કપાસનો દોરો તોડવા માટે ઊનમાં જેટલો વજન જોયો તેની કરતાં કપાસનો દોરો તોડવા માટે વજન કેવું જોઈશે? વધુ જોઈએ. ઊન માટે ઓછું વજન જોશે ઊનનો દોરો તોડવા માટે, પણ કપાસનો દોરો તોડવા માટે વજન કેવું જોઈશે? વધારે. હવે બીજી વાત કરીએ, બીજો કયો દોરાની વાત કરવાની છે? ઊનની. તો ઊનના દોરામાં જે વજન છે તે કેવું? તો કે સૌથી ઓછું વજન જોઈએ. ચારેય દોરા જે લીધેલા છે આપણે, તે ચારેય દોરામાં જે ઊન છે તે ઊનનો દોરો તોડવા માટે વજન કેવું જોઈશે? સૌથી ઓછામાં ઓછું વજન જોઈએ. આગળ ત્રીજો દોરો છે એ આપણે કયો લીધેલો છે? તો કે રેશમનો દોરો. તો રેશમના દોરાની વાત કરીએ તો તેને શું થશે? તો કે કપાસના દોરા તોડવા માટે જરૂરી વજનથી વધુ વજન જોઈએ. એટલે જેટલા વજનથી કપાસનો દોરો તૂટી ગયો તે કપાસનો દોરો તૂટી ગયા બાદ જે વધારે વજન જોઈશે કોના માટે? રેશમના દોરાને તોડવા માટે. એટલે કપાસનો જે દોરો છે તેના માટે જે વજન જોઈએ છે તેના કરતાં વધારે વજન જોઈશે. શું કરવા માટે? રેશમના રેસાને તોડવા માટે. એટલે ઊન છે, ઊન માટે સૌથી ઓછું વજન જોઈશે. એના કરતાં વધારે વજન કોને જોઈશે? કપાસના દોરાને તોડવા માટે. અને એના કરતાં પણ વધારે વજન કોના માટે જોઈશે? રેશમના જે દોરો છે, રેશમનો જે દોરો છે તેના તોડવા માટે. ચોથું અને અંતિમ કયું છે? તો કે નાયલોન. નાયલોનનો દોરો આપણને ખબર છે, અત્યાર સુધી આપણે આગળના વિડીયોમાં પણ આપણે સમજી જ ગયા છીએ. નાયલોન છે તે સૌથી વધારે મજબૂત હોય છે, એટલે તેને તોડવા માટે સૌથી વધુ વજન જોઈએ. તેને એટલે કે નાયલોનનો દોરો છે તેને તોડવા માટે સૌથી વધારે વજન જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આખી પ્રવૃત્તિ ઉપરથી આપણે શું નિર્ણય લઈ શકીએ? તો કે નાયલોન સૌથી વધુ મજબૂત છે. નાયલોન છે તે આપણને ખબર છે. સૌપ્રથમ તો છે આપણે પ્રયોગમાં ચકાસણી કોની કરવાની હતી? તો કે કૃત્રિમ અને કુદરતી રેસાની મજબૂતી ચકાસવાની હતી. તો કૃત્રિમ રેસા તરીકે જે નાયલોન છે તે કેવો છે? ખૂબ જ વધારે મજબૂત છે. નાયલોન છે તે સૌથી વધારે મજબૂત છે. અને દોરાની મજબૂતાઈના આધારે આપણે ચડતા ક્રમ પ્રમાણે ગોઠવીએ તો ચાર જે આપણે દોરા લીધા છે તે ચડતા ક્રમમાં ગોઠવીએ તો ચડતા ક્રમમાં ગોઠવવા માટે જેમાં ઓછો વજન જોઈશે તે પહેલા આવશે. એટલે ઊન છે તેમાં સૌથી ઓછું વજન જોઈએ છે તોડવા માટે. કપાસના દોરા તોડવા માટે તેનાથી થોડું વધારે વજન જોઈએ છે. રેશમના દોરાને તોડવા માટે તેનાથી પણ વધારે વજન જોઈએ છે. અને નાયલોન સૌથી મજબૂત છે, એટલે નાયલોનને તોડવા માટે સૌથી વધારેમાં વધારે વજનની જરૂરિયાત રહે છે. એટલે અહીં ચડતો ક્રમ કયો આવશે? ઊન, કપાસ, રેશમ અને નાયલોન. નોંધ આપેલી છે પણ એની આપણે કોઈ અહીં માહિતી મેળવવાની નથી. આગળ જોઈએ પ્રશ્ન 37. પોલિએસ્ટર એ એક કૃત્રિમ રેસાનો પ્રકાર છે. ખરું કે ખોટું? તો કે ખરું. જે પોલિએસ્ટર છે એ કેવો કૃત્રિમ રેસાનો પ્રકાર છે? કેવા રેસાનો? કૃત્રિમ રેસાનો પ્રકાર છે. એટલે અહીં શું જવાબ આવશે? ખરું. પ્રશ્ન 38. પોલિએસ્ટર રેસાના ગુણધર્મ જણાવો. તો પોલિએસ્ટર સંશ્લેષિત રેસા છે. જે પોલિએસ્ટર છે તે સંશ્લેષિત એટલે કે માનવ સર્જિત અથવા તો કૃત્રિમ રેસાઓ છે. આ રેસાઓનું કાપડ જલ્દીથી ચોળાઈ જતું નથી. આ રેસાઓ એટલે કે પોલિએસ્ટર રેસા હોય છે તેનું કાપડ હોય છે તે જલ્દીથી ચોળાઈ જતું નથી. તે કડક રહે છે અને તેને ધોવું ખૂબ જ સરળ હોવાથી તે પહેરવાના કપડાં તરીકે વધુ વપરાય છે. તે એટલે કે પોલિએસ્ટર રેસા છે તે કડક રહે છે અને તેને ધોવા કેવા છે? ખૂબ જ સરળ છે. સરળતાથી તેને ધોઈ શકાય છે અને તેવા હોવાથી તેને પહેરવાના કપડાં તરીકે વધુ વપરાય છે. પહેરવાના કપડાં તરીકે તેનો વધારે ઉપયોગ થાય છે. તેમજ આ રેસા પાણીનું ઓછું શોષણ કરતા હોવાથી જલ્દી સુકાઈ જાય છે. અને તેથી શું? તો કે આ જે રેસા છે, પોલિએસ્ટર રેસા છે તે પાણીનું શોષણ કેવું કરે છે? ઓછું કરે છે. પાણીનું શોષણ ઓછું કરતા હોવાથી જલ્દી શું થાય છે? સુકાઈ જાય છે. પ્રશ્ન 39. કારણ આપો. પોલિએસ્ટરનો ઉપયોગ વસ્ત્રની બનાવટમાં વધુ થાય છે. જે પોલિએસ્ટર છે તેનો ઉપયોગ વસ્ત્ર એટલે કે કાપડની બનાવટમાં વધુ થાય છે. કેમ? તો કે પોલિએસ્ટરનું કાપડ જલ્દીથી ચોળાઈ જતું
નથી. જે પોલિએસ્ટર છે તેનું કાપડ શું તો કે જલ્દીથી ચોળાઈ જતું નથી અને તે કેવું રહે છે? કડક રહે છે. કેવું રહે છે? કડક રહે છે. અને પાણીનું શોષણ વધારે જે છે તે થતું નથી. પાણીનું શોષણ ઓછું થાય છે એટલે તે ઝડપથી સુકાઈ પણ જાય છે અને તેને ધોવું પણ કેવું છે? ખૂબ જ સરળ છે. સરળતાથી તેને ધોઈ પણ શકાય છે. આ કારણોસર આપણે અહીં કહી શકીએ શું તો કે વસ્ત્રો અથવા તો કાપડની બનાવટમાં, કપડાની બનાવટમાં જે પોલિએસ્ટર છે તેનો વધુ ઉપયોગ થાય છે. પ્રશ્ન 40. ટેરિલિન એ ખૂબ જ જાણીતું પોલિએસ્ટર છે. ખરું કે ખોટું? તો કે ખરું. જે ટેરિલિન છે પોલિએસ્ટરનું જ છે એક પ્રકાર છે. જે ટેરિલિન છે તે કેવું તો કે ખૂબ જ જાણીતું પોલિએસ્ટર છે. કયું? ટેરિલિન એ ખૂબ જ જાણીતું પોલિએસ્ટર છે. એટલે અહીં શું જવાબ આવશે? ખરું. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોના પ્રશ્ન નંબર 35 થી 40 સુધીના પ્રશ્નો જે આપણે અહીં જોયા તે વ્યવસ્થિત રીતે તમારે તમારી આઈડિયલમાં કમ્પ્લીટ કરવાના રહેશે. અને બીજું જે તમને વધારાનું હોમવર્ક આપવામાં આવે તે પણ તમારે વ્યવસ્થિત રીતે કરવાનું રહેશે. હવે આપણે આગળના વિડીયોમાં મળીશું.